વેલકમ સ્ટુડન્ટ। હવે આપણો નેક્સ્ટ ટોપિક છે કે સંયોગીકરણ પ્રક્રિયા। તો સૌથી પહેલા તો આપણે તેની વ્યાખ્યા સમજી લઈએ કે બે કે તેથી વધુ પ્રક્રિયકમાંથી એક જ નિપજનું નિર્માણ થાય તો તેને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય। વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી। શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો। અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે। એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઈન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો। ધ્યાનથી જોજો સ્ટુડન્ટ, શું છે કે બે કે તેથી વધુ પ્રક્રિયક એટલે કે પ્રક્રિયક બે અથવા તો બે થી વધારે હોય તો ચાલે, પણ જે નિપજ છે એ એક જ નિપજ છે એટલે કે નિપજ એક જ હોવી જોઈએ, બરાબર? કે બે અથવા તો બે થી વધારે પ્રક્રિયક ભેગા થઈને જો એક જ નિપજનું નિર્માણ થતું હોય તો તેવી પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય। અને આને આપણે કઈ રીતે સમજશું કે a વત્તા બી, એ બી ભેગા થઈને એ બી બનાવે, બરાબર? કે a પ્લસ બી શું બનાવે? એ બી બનાવે। તો આ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય। આપણે હવે તેનો એક્ઝામ્પલ જોઈએ કે જે તમે ઓલરેડી આપણે આગળ સમજી ચૂક્યા છીએ। કયો એક્ઝામ્પલ હતો? કે જે મેગ્નેશિયમની પટ્ટી છે એ મેગ્નેશિયમની પટ્ટીને જો આપણે હવામાં સળગાવતા હતા તો શું થતું હતું? મેગ્નેશિયમ ઓક્સાઇડ બનતો હતો, બરાબર? યાદ આવી ગયો આપણો એક્ઝામ્પલ? તો એને જો આપણે રાસાયણિક સમીકરણમાં લખીએ તો કઈ રીતે લખી શકાય? કે મેગ્નેશિયમ અને ઓક્સિજન બંને વચ્ચે પ્રક્રિયા થઈને શું થાય છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે। તો જો બે પ્રક્રિયક થયા, મેગ્નેશિયમ અને ઓક્સિજન, બે પ્રક્રિયક ભેગા થઈને શું બનાવે છે? MgO મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે, એક જ નિપજનું નિર્માણ કરે છે। તો આ જે પ્રક્રિયા થઈ એ કઈ થઈ? સંયોગીકરણ પ્રક્રિયા થઈ। સમજાય છે સ્ટુડન્ટ? કે બે પ્રક્રિયક હોવા જોઈએ અને નિપજ એક જ હોવો જોઈએ તો તેને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય। હવે આ પ્રક્રિયાને આપણે જો બેલેન્સ કરીએ, સમતોલિત કરીએ તો શું થાય છે કે MgO2 ઓક્સિજનના પરમાણુની સંખ્યા કેટલી? 2। અહીંયા ઓક્સિજનના પરમાણુની સંખ્યા કેટલી? 1। તો આને 2 વડે ગુણી નાખો, કેટલા થઈ ગયા? 2 MgO2 2 into 1, 2 થઈ ગયા ઓક્સિજન। મેગ્નેશિયમ કેટલા થયા? 2 થયા। અહીંયા કેટલા છે? 1 છે, તો આને 2 વડે ગુણી નાખો તો હવે આપણને સમતોલિત રાસાયણિક સમીકરણ મળી ગયું, બરાબર? જે સંયોગીકરણ પ્રક્રિયાનું ઉદાહરણ છે। આવી જ રીતે આપણે બીજો એક્ઝામ્પલ લઈ શકીએ કે કાર્બન છે। કાર્બનને જો આપણે સળગાવીએ તો શું થાય છે? કે સળગે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, બરાબર? તો એનું જો આપણે રાસાયણિક સમીકરણ લખીએ તો શું થાય છે કે કાર્બન અને ઓક્સિજન બંને વચ્ચે પ્રક્રિયા થાય, બે પ્રક્રિયક બંને વચ્ચે પ્રક્રિયા થઈને શું બનાવે? કાર્બન ડાયોક્સાઇડ બનાવે, CO2 બનાવે છે, બરાબર સ્ટુડન્ટ? તો આ જે પ્રક્રિયા થઈ એ એક પ્રકારની સંયોગીકરણ પ્રક્રિયા થઈ। સમજાઈ ગયું સ્ટુડન્ટ? એવી જ રીતે આપણે ત્રીજી પ્રક્રિયા જોઈએ તો હાઇડ્રોજન અને ઓક્સિજન, હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થઈને H2O પાણી બનાવે છે। તો આ જે કઈ પ્રક્રિયા થઈ આ પ્રક્રિયા પણ સંયોગીકરણ પ્રક્રિયા થઈ। બે પ્રક્રિયક, બે અથવા તો બે થી વધારે એટલે બે જ પ્રક્રિયક અને એક જ નિપજ, પ્રક્રિયા કઈ થઈ? સંયોગીકરણ પ્રક્રિયા। હવે સમીકરણ બેલેન્સ કરીએ તો H2O2 H2O હાઇડ્રોજનના 2, હાઇડ્રોજનના 2, ઓક્સિજનના 2, ઓક્સિજનનો 1 અને 2 વડે ગુણી નાખો, ઓક્સિજનના 2, ઓક્સિજનના 2, હાઇડ્રોજનના 2, હાઇડ્રોજનના 4, આને 2 વડે ગુણી નાખો તો 4 4 હાઇડ્રોજનના સરખા, ઓક્સિજનના 2 2 સરખા, બરાબર સ્ટુડન્ટ? તો આ ત્રણ એક્ઝામ્પલ તમે સમજી શકો છો ઇઝીલી। અને બીજો એક એક્ઝામ્પલ કે એક પ્રવૃત્તિના સ્વરૂપમાં આપણે ટેક્સ્ટ બુકમાં આપ્યો છે તે આપણે સમજીએ। તો એ પ્રવૃત્તિ કંઈક એવી છે, હવે આપણે એક બીકર લીધું, આ બીકરની અંદર કેલ્શિયમ ઓક્સાઇડ લીધો જેને કળી ચૂનો પણ કહેવાય। કે જે કેલ્શિયમ ઓક્સાઇડ છે જેનું સામાન્ય નામ છે કળી ચૂનો, આપણે અહીંયા લખીએ કે કેલ્શિયમ ઓક્સાઇડ જેનું સામાન્ય નામ છે કળી ચૂનો, બરાબર? કે બીકરની અંદર કેલ્શિયમ ઓક્સાઇડ લીધો જે સફેદ કલરનો હોય છે, તમે જોઈ પણ શકો છો। પછી શું કરવામાં આવે કે જે બીકર છે એ બીકરની અંદર પાણી નાખવામાં આવે, ઉપરથી પાણી રેડવામાં આવે તો શું થાય છે કે પાણી અને કેલ્શિયમ ઓક્સાઇડ બંને વચ્ચે પ્રક્રિયા થાય છે અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બનાવે છે। જે આ કેલ્શિયમ છે, કેલ્શિયમ અને પાણી બંને વચ્ચે પ્રક્રિયા થઈને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બનાવે છે। અને તમે બીજી વસ્તુ એ પણ નોટિસ કરશો કે જ્યારે તમે એકચ્યુઅલમાં પ્રેક્ટિકલ કરશો, પ્રવૃત્તિ કરશો ત્યારે શું થાય છે કે જે કેલ્શિયમ ઓક્સાઇડ છે એમાંથી આવા પરપોટા નીકળતા દેખાશે। આ પરપોટા શેના છે એવો તમને ડાઉટ થશે, કેમ કે આપણે આ જે રાસાયણિક સમીકરણ જોઈએ તો એમાં એવું છે કે કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા થવાથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે અને તમે જ્યારે પ્રવૃત્તિ કરશો ત્યારે તમને પ્રવૃત્તિમાં દેખાશે કે કેલ્શિયમ ઓક્સાઇડ સાથે પરપોટા નીકળશે, બરાબર? એની સપાટીમાંથી તો શું થાય છે કે જ્યારે H2O પાણી છે એ કેલ્શિયમ ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે ખૂબ જ વધુ માત્રામાં હીટ પેદા કરે છે,
બરાબર, કે હીટનું ઉત્સર્જન કરે છે. જેવી રીતે આપણે જોયું હતું કે કાર્બન અને ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થઈને શું બનાવે, CO2 બનાવે. તો કાર્બન અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા હોય, જ્યારે બંને પ્રક્રિયા કરતા હોય ત્યારે ખૂબ વધુ માત્રામાં હીટનું પણ ઉત્સર્જન કરતા હોય છે. જેવી રીતે આપણે મેગ્નેશિયમ અને ઓક્સિજનની પ્રક્રિયા કરી હતી કે મેગ્નેશિયમને સળગાવ્યું એટલે કે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી, તો સળગવાથી જે કાંઈ ઉર્જાનું ઉત્પન્ન થાય છે, જે કાંઈ ઉષ્માનું ઉત્પન્ન થાય છે, તેનું શું થાય છે, બરાબર. એવી જ રીતે અહીંયા કેલ્શિયમ ઓક્સાઇડ અને H2O બંને વચ્ચે પ્રક્રિયા થઈને ઉર્જાનું ઉત્પન્ન થાય છે, ઉષ્માનું ઉત્પન્ન થાય છે. તે શું કરે છે, તે જે અહીંયા પાણી છે H2O એનું વાયુમાં રૂપાંતર કરે છે, અને આ જે પરપોટા દેખાય છે તે વાયુના જ હોય. સમજાય છે કે જેવી રીતે તમે પાણીને ગરમ કરો તો તમને પરપોટા દેખાય ને, એ પરપોટા એવી રીતે અહીંયા થાય છે. તો હવે આપણે જે કેલ્શિયમ ઓક્સાઇડ છે એનું જો H2O સાથે પ્રક્રિયા કરીએ તો આપણને એક તો ઉર્જા મળે છે, જે પરપોટા દેખાય છે તે H2O નું બાષ્પીભવન કરે છે, વાયુમાં રૂપાંતર કરે છે વાયુ સ્વરૂપમાં. તો આપણને શું મળે છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ મળે છે, અને જો બીકરને તમે અડો તો તે તમને ગરમ દેખાશે, બરાબર. તો આપણે જો તેનું રાસાયણિક સમીકરણ લખીએ તો શું થશે, કેલ્શિયમ ઓક્સાઇડ CaO પ્લસ H2O પાણી સાથે પ્રક્રિયા કરે અને શું બનાવે છે કે CaOH ટ્વાઇસ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે, અને પ્લસ તમે જે ઉષ્મા છે તે આ રીતે પણ લખી શકો કે પ્લસ ઉષ્મા આપે છે. અહીંયા પણ તમે લખી શકો કે મેગ્નેશિયમ O2 MgO બનાવે, ઉષ્મા આપે, બરાબર. કાર્બન ઓક્સિજન ઉષ્મા આપે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો એવી જ રીતે આ જે પ્રક્રિયા છે, આ પ્રક્રિયાનું પણ ઉષ્માનું ઉત્સર્જન થાય છે કે કેલ્શિયમ ઓક્સાઇડની કળી ચૂનાની H2O સાથે પ્રક્રિયા કરીને જે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું સામાન્ય નામ છે ફોડેલો ચૂનો, બરાબર. કે કળી ચૂનાનું જો પાણી સાથે પ્રક્રિયા કરે તો ફોડેલો ચૂનો મળે. જે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું અહીંયા જે તમને દ્રાવણ દેખાય છે, આ દ્રાવણ જો સફેદ કલરનું તમને દેખાય છે, તો આ જે દ્રાવણ છે એ દ્રાવણને ફોડેલો ચૂનો પણ કહેવાય. સમજાય છે સ્ટુડન્ટ? તો આ જે પ્રક્રિયા થઈ, આ પ્રક્રિયાની અંદર જો પ્રક્રિયા કેટલા, બે, કેલ્શિયમ ઓક્સાઇડ અને H2O બંને વચ્ચે પ્રક્રિયા થઈને શું બને છે, ફોડેલો ચૂનો CaOH ટ્વાઇસ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બને છે. તો નિપજ કેટલું આવ્યું, એક જ આવ્યું. ઉષ્માનું ઉત્સર્જન થાય જ છે પણ નિપજ કેટલી છે, એક જ છે. તો આ જે પ્રક્રિયા થઈ, આ પ્રક્રિયા પણ કેવી થઈ, સંયોગીકરણ પ્રક્રિયા થઈ. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો સ્ટુડન્ટ આના ઉપરથી આપણે એટલું સમજી શકીએ કે સંયોગીકરણ પ્રક્રિયા કોને કહેવાય, કે જે પ્રક્રિયાની અંદર બે કે તેથી વધુ પ્રક્રિયકમાંથી એક જ નિપજનું નિર્માણ થતું હોય તો તેને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. તમે ઘણા બધા એક્ઝામ્પલ પણ જોયા કે આ 3 એક્ઝામ્પલ જોયા પ્લસ એક પ્રવૃત્તિના સ્વરૂપમાં આપેલી છે કે કેલ્શિયમ ઓક્સાઇડનું H2O પાણી સાથે પ્રક્રિયા થવાથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે અને પ્લસ ઉષ્મા ઉત્પન્ન કરે છે, બરાબર, કે ઉર્જા આપે છે. પ્લસ ઉષ્મા ઉર્જા તમે લખી શકો છો. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો સ્ટુડન્ટ હવે આપણે જે કાંઈ આ પ્રવૃત્તિ જોઈ અને તેનું રાસાયણિક સમીકરણ મેળવ્યું તે આપણે જોઈએ કે તે સમતોલિત છે કે નહીં. તો જો શું થાય છે કે કેલ્શિયમ ઓક્સાઇડ, કેલ્શિયમના પરમાણુની સંખ્યા કેટલી, 1. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડમાં નિપજની અંદર પરમાણુની સંખ્યા કેટલી, 1. ઓક્સિજન 1 અને H2O એટલે કે ઓક્સિજન કુલ કેટલા છે, 2 છે. નિપજની અંદર પણ 2 અને H2 હાઇડ્રોજન 2, હાઇડ્રોજન પણ 2, એટલે કે જે કાંઈ આપણને આ સમીકરણ મળે છે તે સમતોલિત સમીકરણ મળે છે. તો તમને હવે સ્ટુડન્ટ ખબર પડી કે સંયોગીકરણ પ્રક્રિયા કઈ કઈ કહેવાય. આપણે 4 ઉદાહરણ પણ જોયા અને એક પ્રવૃત્તિ કરીને પણ જોઈ કે સંયોગીકરણ પ્રક્રિયા કોને કહેવાય, કે બે કે તેથી વધુ પ્રક્રિયક હોવા જોઈએ અને જે નિપજ છે તે નિપજ એક જ હોવી જોઈએ. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે એક બીજો મહત્વનો વાત કે આપણે અહીંયા જે કંઈ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે એનો ઉપયોગ ક્યાં થાય છે, બરાબર, કે જે કંઈ આ ફોડેલો ચૂનો છે તે ફોડેલા ચૂનાનો ઉપયોગ ક્યાં થાય છે. તો આ જે છે એને આપણે થોડુંક સાઈડમાં લઈ લઈએ. તો માની લો કે અહીંયા કોઈ દિવાલ છે, આ દિવાલને ધોળવામાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ થાય. ધોળવાનો મતલબ શું થયો, કે જે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એ જે આ કંઈ આપણને દ્રાવણ મળ્યું, કે અહીંયા આપણને જે કંઈ આ દ્રાવણ મળે છે એ દ્રાવણ આ જે દિવાલ છે એની ઉપર લગાવવામાં આવે, બરાબર. એ દ્રાવણ લગાવી દીધું પછી શું થાય છે કે જે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું જે કંઈ દ્રાવણ છે એ વાતાવરણની અંદર જે કંઈ CO2 ના ગેસ હોય, CO2 વાયુ હોય છે વાતાવરણની અંદર, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન એવા બધા વાયુ હોય. એવી રીતે જે કાર્બન ડાયોક્સાઇડ જે વાયુ છે એની સાથે પ્રક્રિયા કરે છે, બરાબર. પ્રક્રિયા કોણ કરે છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. દિવાલ ઉપર આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ લગાડ્યું છે તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વાતાવરણની અંદર જે કંઈ કાર્બન ડાયોક્સાઇડ છે એની સાથે પ્રક્રિયા કરે અને શું બનાવે છે કે કેલ્શિયમ કાર્બોનેટનું સ્તર બનાવે છે, કેલ્શિયમ કાર્બોનેટ બનાવે છે. સમજાઈ ગયું? જો આપણે તેને રાસાયણિક સમીકરણના સ્વરૂપમાં લખીએ તો કંઈક આવું થાય કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે CaOH ટ્વાઇસ દિવાલ ઉપર લગાવેલું છે એ શું કરે છે કે વાતાવરણની અંદર જે કંઈ કાર્બન ડાયોક્સાઇડ હોય એની સાથે પ્રક્રિયા કરે અને શું બનાવે છે, કેલ્શિયમ કાર્બોનેટ બનાવે છે. એટલે કે
આપણે અહીંયા લખીએ CaCO3 કેલ્શિયમ કાર્બોનેટ બનાવે અને શું બનાવે? H2O બનાવે છે. તો આપણે જોઈએ કે જો કઈ રીતે પ્રોસેસ થાય છે કે દિવાલ હતી, દિવાલ ઉપર આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ લગાડ્યું. કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું જે કંઈ દ્રાવણ છે તે વાતાવરણની અંદર જે કાંઈ કાર્બન ડાયોક્સાઇડ છે એની સાથે પ્રક્રિયા કરે છે, કેલ્શિયમ કાર્બોનેટ બનાવે છે અને હાઇડ્રોજન વાયુ છૂટો પાડે છે. જે આ કઈ કેલ્શિયમ કાર્બોનેટ છે એ કેવું છે? એ વ્હાઇટ ચમકદાર છે, બરાબર. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એટલે તમને આ ભીના સ્વરૂપનું દેખાતું હોય છે, અને જે કેલ્શિયમ કાર્બોનેટ છે તે વ્હાઇટ કલરનું હોય ને થોડુંક ચમકદાર હોય છે, એટલે દિવાલ ચમકદાર દેખાય છે. સમજાય છે? એટલા માટે જે કંઈ ફોડેલો ચૂનો છે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું જે કંઈ દ્રાવણ છે એનો ઉપયોગ દિવાલ ધોળવામાં થાય છે, બરાબર. જે CaCO3 છે જેને કેલ્શિયમ કાર્બોનેટ કહેવાય, અને આ જે છે તે આરસ પહાણનું સૂત્ર પણ CaCO3 છે, અને આરસ પહાણ પણ કહેવાય કે આરસ પહાણ હોય તો એનું જે રાસાયણિક સૂત્ર છે તે CaCO3 છે. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે આપણે જે કંઈ સમીકરણ આવ્યું તે જોઈએ કે સમતોલિત છે કે નહીં. તો કાર્બનના પરમાણુની સંખ્યા કેટલી? 1. અહીંયા પણ 1. ઓક્સિજન કેટલા? 2 અને 2 4 છે. 3 ને 1 4. હાઇડ્રોજન કેટલા? 2 H2. હાઇડ્રોજન 2. કાર્બન 1. કાર્બન 1. એટલે કે જે કંઈ આપણને સમીકરણ મળે છે તે સમતોલિત સમીકરણ મળે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? આ જે મુદ્દો છે આ મુદ્દો અલગ છે. આ મુદ્દો તમારી સંયોગીકરણ પ્રક્રિયાની અંદર નથી આવતો. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? તમને જો એક્ઝામમાં આવે તો તમને મે બી એવું આવી શકે કે સંયોગીકરણ પ્રક્રિયા કોને કહેવાય તેનું ઉદાહરણ આપીને સમજાવો. તો આવી રીતે તમે ઉદાહરણ આપી શકો છો. અને બીજું એક મહત્વનું વાત એવી રીતે આવી શકે કે જે દિવાલ છે એ દિવાલને ધોળવા માટે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ થાય છે, અથવા તો ફોડેલા ચૂનાનો ઉપયોગ થાય છે. કેમ? અથવા તો CaCO3 જે છે આ સૂત્ર છે એ આરસ પહાણનું રાસાયણિક સૂત્ર છે. તો તમને એવું પણ પૂછી શકે કે આરસ પહાણનું રાસાયણિક સૂત્ર શું છે? તો આવશે CaCO3. સમજાઈ ગયું સ્ટુડન્ટ? વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી. શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે. એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઈન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો.